ખાતર ખાવાથી મકોડા મરી નહીં જતા હોય એવું મારો વિચાર છે. મોટા ખાતા ચાલુ થઈ ગયો. જય માતાજી, રામ રામ બધાને. તો સ્વાગત છે તમારું ફરી એક નવા વ્લોગમાં. તો અત્યારે અમે આવેલી ઝાડમાં ખડ વાઢવા. ઝાડની વિશાળ છે એ ખડ થઈ ગયું મોટું મોટું એ વાઢવા આવેલા એટલી વાઢી નાખ્યું ને આ એટલું વાઢીને છે. હવે ગાંહડી બાજુ લઈ જવાનું ઘરે. પોળું નાખી દીધું. દક્ષિત રમે છે ટીકડીયું છે ગલમ ટીકડી કવડી આ એનું ડીજે છે વાહે બાંધે એટલે ડીજે વાગે. મને દે કુબલા કરતા આમાં કરતા જો આ ડીસમમાં ભરીને દૂર ના સીલો હે ને એ પૂરે હે બધું પીણો છે આમાંથી લાવે. આગળ કુબલો પડશે ભરી લીધી વાઇટકામાં દૂર ને પાણી લેવાય પાણીથી આ ભીણો કરશે પછી તેલ આ છે કાળા તેલ. આ દેખાય ને આવડો મોટો આ સોડો છે કાળા તેલનો. મારી બરોબર થઈ ગયો. મારે સાતીએ પૂગવો આવ્યો આવડો મોટો થઈ ગયો પણ હજી આમાં એક દોડવો નહીં બેઠો. કાળા તેલ છે ખાલી ફૂલ આવ્યા હજી કરીને હવે પાડશે કુબલો. હા પાડ્યો હવે માથે મારે એટલે હાલખર હિરકો બીનો ડાંબાનું શાક અને રોટલો આવી જાવ ખાવામાં. જો પાછા રિહાણા તો જાઓ ભણવા ભાગો. દોડા પહેરી લીધા પણ તોય ભણવા નહીં જતો. વિન તો ડૉક્ટર લઈને ઊભા વાટે ને હું તો જાય પરાણે. હાલો આવજો નિહાળે જાઓ. બાય બાય કરી દે. મારા બાદ દળે છે ઘર પાછળ ખેતર છે એમાં ખડ સયો હે જાઓ સયો ખડ ને એવું લેવાનું છે બધું. મોટા ખાતા ચાલુ થઈ ગયું. હું ફેરવાની છે પણ હજી બાપ મમ્મી તેલ ગરમ કરવા મૂકી દીધું. અહીંયા રવો ખાવી તો રવો ડૉક્ટર કેમ ને મીઠી છે ને આવડી આ ખાવામાં લાગે બહુ. આ મમરી કરતા હે ને આજે હળિયું છે આ વધારે મીઠી લાગે. નહીં લેવા આઈસ્ક્રીમ જો બબ્બે આઈસ્ક્રીમના ડબલા તો કોણ લેવું લે તો ઉપર લેવા ક્યાંથી લે ગામમાંથી લેવા આવ્યા દે બાને એક. વેસી લીધા એવડા તો મારું અત્યારે વેજોદરી મેચ રમવા. આ વિડીયોમાંથી આખો વિડીયો મેચનો નહીં બતાવી કેમ કે વિડીયો છે એ બહુ લાંબો થઈ જાય ને એનો નોખો વિડીયો હું બનાવી દઈશ. કાલે આવી જાય એનો નોખો વિડીયો મેચનો.
ભાઈ મકોડા એવા ખાતર પીડ્યું ના એમ જોઈ ખાય ખાતર ખાવાથી મકોડા મરી નહીં જતા હોય એવું મારો વિચાર છે. આમ જાવ ને ઢીગલા જાતા છે ને બધે મકોડા આવી જાય. ખાતર ખાય આમ લઈ જાય જો આ બાજુ. ત્યાં ધેડ હાલે ત્યાં એક મરી ગયો. એના એક ઠેકાણા નથી છે લીમડા છે તો હા છે તો કેટલું અહીં તો લીન વ્યાઈ ગયેલા બધું એમ કેમેરો કદું ભાગદોડ મસી ગઈ. થોડા ખાટા કર્યા હવે બધા જાવ એના મોટું હંતાણી અને તો ઇન્જર કરીને એક આ બધી બાંધીને જો મરી જા. હળી ગીરી હવે છે આ ખાટા છે હવે કોઈ વટી નહીં હતી.